બાળકો મોર. આ કયું પક્ષી છે? ગીધ. આ છે ગીધ. ગરુડ. બાળકો આ છે ગરુડ. હંસ. આ છે હંસ. આ કયું પક્ષી છે બાળકો? કબૂતર. આ છે કબૂતર. ઉલ્લુ. આ છે ઉલ્લુ. પોપટ. આ છે પોપટ. આ કયું પક્ષી છે? કુકડો. કાગડો. આ છે કાગડો. થેન્ક યુ બાળકો. સબસ્ક્રાઇબ જરૂર કરજો. બાય બાય.